ન્યૂઝમાં આપની સાથે હું છું મિનલ। વાત કરીએ ગુજરાતના મહત્વના સમાચારોની। સ્થાનિક શેર બજારો ગુરુવારે વધારા સાથે બંધ રહ્યા હતા। બીએસઈ સેન્સેક્સમાં 30 શેરનો સેન્સેક્સ આજે 272.21 અંક એટલે કે 0.56% વધીને 48,949.76 અંકની સપાટીએ બંધ રહ્યો હતો। એ જ રીતે એનએસઈ નિફ્ટી 106.95 અંક એટલે કે 0.73% વધીને 14,724.80 અંકની નજીક બંધ થયા છે। એનએસઈ નિફ્ટી પર હિન્ડાલ્કો, હીરો મોટોકોર્પ, વિપ્રો, ટાટા મોટર્સ અને ટાટા સ્ટીલના શેર ગ્રીન સિગ્નલ સાથે બંધ રહ્યા હતા। યુપીએલ, પાવર ગ્રીડ, સન ફાર્મા અને એનટીપીસીના શેર લાલ સિગ્નલ સાથે બંધ થયા હતા। સેન્સેક્સ પર બજાજ ઓટો, એચડીએફસી, ટેક મહિન્દ્રા, ઇન્ફોસિસ અને નેસ્લે ઇન્ડિયાના શેરમાં સૌથી વધુ ઉછાળો આવ્યો હતો। કોવિડ-19ના વધતા કેસ વચ્ચે રસીકરણ દ્વારા રિકવરીની અપેક્ષા અને સકારાત્મક વૈશ્વિક સંકેતોએ સ્થાનિક શેર બજારમાં ઉછાળો દર્શાવ્યો હતો। અમદાવાદના વસ્ત્રાલ કબીર ઉગમધામ મંદિરની સામેના પ્લોટમાં પ્લાસ્ટિકના ખુલ્લા ગોડાઉનમાં આગ લાગી। આસપાસના સ્થાનિકોએ આગ બુઝાવવા માટે પ્રયાસો હાથ ધર્યા। ફાયર વિભાગને જાણ કરવામાં આવી, જો કે આગના ધુમાડાઓ વસ્ત્રાલ રિંગ રોડ સુધી જોવા મળ્યા। ફાયર વિભાગની 3 ગાડીઓ આગ બુઝાવવા કામે લાગી। આગ લાગવાનું કારણ અકબંધ, હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી। બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં વીજ કંપનીની આળસના લીધે લોકોનો જીવ જોખમમાં મુકાયો। અમીરગઢ તાલુકાના ડાભેલા ગામનો બનાવ। ગામના મુખ્ય માર્ગ પર 3 કલાકથી જીવંત વીજ વાયર તૂટી પડ્યો છે। સ્થાનિક હેલ્પર સહિત અધિકારીઓ માથેથી ખંભે લઈ ખો-ખોની રમત રમી રહ્યા છે। કોરોના મહામારી વચ્ચે ઉત્તર ગુજરાત વીજ કંપનીની લાપરવાહી આવી સામે। પોલીસ સ્ટેશન બેઝડ સપોર્ટ સેન્ટરની મહિલા કાઉન્સેલરોને વોટ્સએપના માધ્યમથી મેસેજ કરી હેરાન કરનાર ઇસમની ધરપકડ કરતી બોટાદ એલસીબી ટીમ। બોટાદ મહિલા પોલીસ સ્ટેશન ઇપીકો કલમ 354 AD 294, 504, 509 તથા આઈટી એક્ટ કલમ 66C, 67A મુજબનો ગુનો તારીખ 29/4/2021ના રોજ જાહેર થયેલ હોય અને આ ગુનાની વિગતે આ કામના અજાણ્યા આરોપીએ પોતાના મોબાઈલના વોટ્સએપ એપ્લિકેશન મારફતે બોટાદ તથા ગઢડા ખાતેના પોલીસ સ્ટેશન બેઝડ સપોર્ટ સેન્ટર ખાતેના મહિલા કાઉન્સેલરોને બીભત્સ મેસેજ કરી બીભત્સ માંગણી કરેલ હોય તેમજ ગંદી ગાળો લખીને મોકલેલ હોય, જે વિગતે ગુનો નોંધી જે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ગુનો ડિટેક્ટ કરી આરોપી પકડવા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર HR ગોસ્વામી સાહેબ નાઓ અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સેલની મદદ લઈ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ। અમદાવાદ, ભરૂચ અને રાજકોટની હોસ્પિટલોમાં આગની ઘટનાઓમાં દર્દીઓના મોત બાદ તંત્ર હરકતમાં। મોડાસા ફાયર વિભાગ અને ગાંધીનગરની RCM કચેરીની ટીમ દ્વારા ચેકિંગ। મોડાસાની 10 કોવિડ હોસ્પિટલોમાં ફાયર સેફટીનું ચેકિંગ કરી ડેમોન્સ્ટ્રેશન હાથ ધરાયું। હોસ્પિટલના કર્મચારીઓને આગ લાગે ત્યારે શું કરવું તે માટેની સમજ અપાઈ। જય કેમિકલ પ્રાઇવેટ કંપની લિમિટેડના ચેરપર્સન જયેન્દ્રભાઈ ખારાવાલા તેમજ KRIA ફાઉન્ડેશનના MD ગ્રેવિનભાઈ ખારાવાલા તરફથી ધી કેમ્બે મેડિકલ રિલીફ સોસાયટીને અત્યાધુનિક 2 વેન્ટિલેટર મશીન તેમજ 50 બેડ તેમજ 40 બેડ સુધીની ઓક્સિજન લાઇનનું દાન આપવામાં આવ્યું। ખંભાત તાલુકાના કાંઠાગાળ વિસ્તારમાં આવેલી જય કેમિકલ કંપની દ્વારા ધારાસભ્યના માર્ગદર્શન મુજબ હાલમાં જ વિસ્તારના લોકો માટે 100 બેડ સહિતની સુવિધાઓ વાળું કોવિડ આઇસોલેશન સેન્ટર ઊભું કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે। લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે અને આવો જ કિસ્સો બન્યો છે। સસ્તા ભાવે વસ્તુ ખરીદવાની લાલચ ભારે પડી 35 લાખથી વધુ રકમ ગુમાવ્યા બાદ આંખો ખુલ્લી કે છેતરપિંડીનો ભોગ બન્યા છે। આ કિસ્સો છે વિસાવદર તાલુકાના ઈશ્વરિયા ગામનો। સસ્તા ભાવે સૂકો મેવો ખરીદવાની લાયમાં ઈશ્વરિયા ગામના વજુભાઈ ભગવાનભાઈ સુખડિયાએ સરસઈ ગામના રજનીક મુકેશ વિરડિયા તથા મુકેશ કુરજી વિરડિયા તથા ધનજી કુરજી વિરડિયા રહેવાસી સરસઈ આ 3 જણા વિરુદ્ધ વિસાવદર પોલીસમાં ફરિયાદ કરી હતી।
લખતર તાલુકા હેલ્થ ઓફિસર અને વડા ગામના મેડિકલ ઓફિસર દ્વારા લખતર તાલુકાના ભૈરવપરા વિસ્તારમાં આવેલ આંગણવાડીમાં આજે 45 વર્ષથી ઉપરના લોકોને કોવેક્સિનના પ્રથમ અને જે વ્યક્તિએ 1.5 મહિના પહેલા એટલે કે 6 અઠવાડિયા પહેલા જે વ્યક્તિએ પ્રથમ ડોઝ લીધો હોય તેવી વ્યક્તિને પણ વેક્સિનેશન કરી આપવામાં આવ્યું હતું। દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના આથમણા બારા ગામે સરપંચ દ્વારા જિલ્લા એસીપીને રજૂઆત કરવામાં આવી છે કે પાવરિકા કંપની દ્વારા આથમણા બાર ગામની કોઈ મંજૂરી લીધા વિના ગામમાં આવેલ જમીન પર કામ શરૂ કરવામાં આવ્યું છે અને પાવરિકા કંપની દ્વારા પોલીસ પ્રોટેક્શન લઈ ગામના લોકોને કોઈ પણ જાતના વિશ્વાસમાં લીધા વગર પોતાની મનમાની કરી રહી છે તેવી સ્થાનિકોએ જણાવ્યું હતું। કેશોદના માંગરોળ રોડ મામલતદાર કચેરી સામે આવેલ ખેતરમાં ગોવિંદભાઈ વશરામભાઈ મજીઠિયા નામના ખેડૂતે 5 વીઘામાં તરબૂચનું વાવેતર કરેલ હતું। મલ્ચિંગ પ્લાન દ્વારા 5 વીઘામાં ટપક પદ્ધતિથી તરબૂચની સારી કંપનીના મોંઘા ભાવના બિયારણનું વાવેતર કર્યું। ખાતર બિયારણ જંતુનાશક દવાનો છંટકાવ સાથે અથાગ મહેનત કરી જે મહેનત રંગ લાવી પણ ખરી। દર વખત કરતા આ વર્ષે દોઢું ઉત્પાદન થવાની પણ ખેડૂતની શક્યતા સેવાઈ રહી છે। પશ્ચિમ બંગાળની તાજેતરની ચૂંટણીના પરિણામ બાદ ટીએમસીના કાર્યકર્તાઓ તથા પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓ પર હુમલા અને હત્યા સુધીના બનાવ બનેલ છે, જેના અનુસંધાને આજરોજ સૂત્રાપાડા શહેર અને તાલુકા મંડળ દ્વારા ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલ અને સાથોસાથ આવી ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવેલ છે। કોરોનાની પરિસ્થિતિ હોય, ગાઈડલાઈન મુજબ મર્યાદિત સંખ્યામાં ધરણાનો કાર્યક્રમ રાખેલ હોય। તો આવી જ ખબરો માટે જોતા રહો પ્રાગટ્ય અબ की बार ન્યૂઝ। નમસ્કાર।